હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજે આપણે જોવાના છે ખૂબ જ સ્વાદિષ્ટ અને લોકપ્રિય વાનગી દહીંવડા, જે સૌ કોઈને પ્રિય હોતા હોય છે. તો આ દહીંવડા બનાવવા માટેની સંપૂર્ણ રેસીપી આજે હું તમને શીખવવાનો છું. જે મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપીના વિડીયો હું તમારા માટે અહીંયા બનાવ્યા કરું છું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. સૌપ્રથમ અહીંયા છોડા વગરની અને એકદમ ચોખ્ખી અડદની દાળ 2 બાઉલ જેટલી લઈશું. સારી રીતે ચોખ્ખી કરેલી અડદની દાળ આપણે 2 બાઉલ જેટલી લીધા બાદ તેને પાણીથી બરાબર સારી રીતે ધોઈ લઈશું, કે જેથી કરીને એની અંદર રહેલું કોઈ કસ્તર હોય તો એ દૂર થઈ જાય. તો આ રીતે પાણી ડૂબાડૂબ રહે એ રીતે એને રેડીશું અને સારી રીતે હલાવીને એને ધોઈ લઈશું. દાળને ધોઈ લીધા બાદ દાળ બરાબર સારી રીતે ડૂબી રહે એ રીતે આ પાણી લઈશું અને આને લગભગ 4થી 5 કલાક જેટલા સમયગાળા માટે મૂકી રાખીશું. 4થી 5 કલાક જેટલા સમયગાળા બાદ હવે દાળને મિક્સર ગ્રાઇન્ડરની અંદર ક્રશ કરવા માટે લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે ક્રશ કરેલી જે દાળ છે એ આ રીતે અલગ વાસણની લઈ એને સતત હાથની મદદથી આ રીતે હલાવીશું, કે જેથી કરીને દહીંવડા છે તે બિલકુલ સોફ્ટ અને પોચા બને. તો હવે આ મિક્સર તૈયાર કરવા માટે આપણા સ્વાદ અનુસાર તેની અંદર લગભગ અડધી ટીસ્પૂન જેટલું મીઠું લઈશું. ત્યારબાદ 1/2 ટીસ્પૂન જેટલા જીરું એડ કરીશું. ત્યારબાદ આદુ અને મરચાંનો ક્રશ જે છે એ લગભગ 1 ટીસ્પૂન જેટલો એની અંદર એડ કરીશું અને આ સમગ્ર મિશ્રણને બરાબર મિક્સ કરી તેને આ રીતે હાથની મદદથી ચેક કરીશું કે નીચે પડતું નથી. તો આપણું જે છે એ જીરાની સ્નિગ્ધતા એ સારી છે. તો આ રીતે એક બાઉલની અંદર પાણી લઈ આપણે આ રીતે એક વડું તૈયાર કરીને મૂકીશું. તો આપણને માલુમ પડશે કે તે પાણી પર તરે છે. તો આપણું જે બેટર છે એ બિલકુલ રેડી છે. તો હવે આ વડાને ફ્રાય કરવા માટે એક પેનમાં તેલ ગરમ થાય એટલે આ રીતે વડા મૂકીશું. લગભગ 8થી 10 નંગ જેટલા વડા ધીરા તાપે એને સાંતળીશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના આપણા વડા જે છે એ ફ્રાય થઈ રહ્યા છે. અહીંયા અંદર કાચા ન રહે એટલા માટે મીડિયમથી ધીમી આંચ ઉપર એને ફ્રાય કરીશું અને આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને ફ્રાય કરીશું. ગોલ્ડન બ્રાઉન આ રીતે થઈ જાય એટલે એને અલગ આપણે કાણાવાળા વાસણની અંદર એને લઈ લઈશું, કે જેથી કરીને એની અંદર રહેલું જે તેલ છે એ નીકળી જાય. હવે આ તૈયાર થઈ ગયેલા વડાને એક બાઉલની અંદર પાણી લઈશું અને પાણીની અંદર આ વડા વારાફરતી ડૂબાડીશું. તો આ વડાને મૂક્યા બાદ અહીંયા પાણીની અંદરથી વારાફરતી એક વડું બહાર કાઢી અને આ રીતે હથેળીની મદદથી પ્રેસ કરીશું, તો જેથી કરીને જે એનો ઓઇલી ભાગ જે છે એ દૂર થઈ જાય અને આપણું વડું જે છે એ બિલકુલ સોફ્ટ બની છે. તો આ રીતે પ્રેસ કરીને તૈયાર કરેલા વડાને સર્વિંગ પ્લેટની અંદર મૂકતા જઈશું. વારાફરતી આ રીતે તમામ વડા તૈયાર થઈ ગયા બાદ હવે આપણું જે દહીં જે છે એ અગાઉથી રેડી કરીને રાખેલું છે, કે જેની અંદર દહીં અને ખાંડ લગભગ સરખા પ્રમાણની અંદર લઈ અને ક્રશ કરી લીધેલી છે. અહીંયા દહીં જે છે એ વધુ પડતું લેવાનું છે, કે જેથી કરીને જે દહીં વડાનો પ્રોપર ટેસ્ટ આપણને મળે. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના દહીં વડા જે છે એ તૈયાર થઈ રહ્યા છે. હવે દહીં લીધા બાદ તેની અંદર આ રીતે આંબલીની ચટણી એની ઉપર
મૂકીશું, જેથી કરીને તેનો ખાટો મીઠો ટેસ્ટ જે છે એ આવે. અને લાલ મરચું પાવડર આ રીતે એની ઉપર છાંટીશું તો તેનો લુક જે છે એ ખૂબ જ સરસ આવશે અને થોડું સ્પાઇસી પણ હશે તો ખાવાની પણ ખૂબ જ મજા આવશે. જીરું પાવડર પણ એની ઉપર આ રીતે થોડો લઈશું. તો આ રીતે સરસ મજાનું જે સર્વિંગ ડીશ તૈયાર થઈ ગઈ છે. મીઠું પણ તેની ઉપર સામાન્ય જો વધુ ખાતા હોય તો આપણે લઈશું. અને અંતે લાલ તીખી ચટણી પણ તમે આ રીતે મૂકી શકો છો કે જેથી કરીને એનો સ્વાદ સારો આવે. અને અંતે આ રીતે પુદીનો અથવા દાણાની મદદથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે મિત્રો ખૂબ જ લોકપ્રિય અને સ્વાદિષ્ટ વાનગી દહીં વડા.